પુનનિવાર્તા હું મનુષ્ય જાતિ માટે ખૂબ જ ઉપયોગી છું। હું કડકડતી ઠંડીથી તમને બચાવું છું। મારાથી બનેલા સ્વેટર, મોજા, શાલ વગેરે આપણને શિયાળામાં ગરમ રાખે છે અને આરામ આપે છે। મારાથી બનેલા કપડાં ઘણા પોચા હોય છે। શું તમે મને ઓળખો છો? હું ઊનનો ગોળો છું। હું તમને મારી વાર્તા જણાવવા માટે કાશ્મીરના પહેલગામમાં લઈ જઈશ। રામુ અને તેના પિતાજી મહારાષ્ટ્રથી અમરનાથની યાત્રા માટે આવ્યા છે। તે પોતાના માર્ગદર્શક ખાદીરની સાથે પહેલગામની મુલાકાત માટે નીકળ્યા છે। આ વિડીયોમાં તમે જાણશો કે ઊન કેવી રીતે બને છે। જુઓ પિતાજી, કેટલી મોટી છે આ ઘાટી! ઓહો, કેટલું સુંદર લાગે છે! ભાઈ, આને બેતાબ ઘાટી કહેવામાં આવે છે। ફિલ્મ બેતાબની શૂટિંગ અહીંયા થઈ હતી। સાચે જ સુંદર છે। આહ, મને ફિલ્મ યાદ આવી ગઈ। જુઓ પિતાજી, ઊનના કપડાની દુકાન, મમ્મી માટે કંઈ લઈએ, તે આપણી સાથે આવી ન શકી। ભાઈ, મારા પિતાજી ઘેટાઓ પાડે છે અને અમારી એક દુકાન પણ છે, હું તમને ત્યાં લઈ જાઉં? સારું, આપણે ખાદીરની દુકાને જઈશું। આ મારા પિતાજીની દુકાન છે, એ દુકાન ચલાવે છે અને મારા કાકા ઘેટા ઉછેરે છે અને તેની દેખરેખ પણ રાખે છે। અંદર આવો, મારી પાસે મેડમ માટે પશ્મીના શાલ અને ઘણા ઊની કપડાં છે। તમે ખૂબ જ વ્યાજબી ભાવે પોતાની પસંદનું કંઈ પણ પસંદ કરી શકો છો। પશ્મીના આ આટલું મોંઘું છે? મેં ક્યારે વિચાર્યું ન હતું કે શાલ આટલી મોંઘી હશે। સૌથી સારી ગુણવત્તાની શાલ પશ્મીના શાલ છે। મુલાયમ અને હલકી, બહુ જ નરમ, ચામડી પર સહેજ પણ ખંજવાળ નહીં આવે। આ હકીકતમાં ખૂબ જ નરમ શાલ છે પિતાજી। આને પશ્મીના શાલ કેમ કહેવામાં આવે છે? આનો જવાબ હું આપીશ। આ ઊન એક વિશિષ્ટ બકરીથી મળે છે, જેને પશ્મીના બકરી કહેવાય છે। આ સૌથી સારી ગુણવત્તાનો ઊન છે। મેં એવું કેમ વિચાર્યું કે ફક્ત ઘેટા જ આપણને ઊન આપે છે? બાબા બ્લેક શીપ, આ કવિતા કેટલી વખત વાંચી છે પિતાજી! ખબર છે રામુ, એવા કેટલાય પ્રાણીઓ છે ઘેટાઓ સિવાય જે ઊન આપે છે, જેવા કે બકરી, યાક, ઊંટ વગેરે। હા સાહેબ, તમે સાચું કહી રહ્યા છો। બાળકો, જ્યાં સુધી રામુ તેના પિતાજી અને ખાદીર દુકાનમાં બનેલી વસ્તુઓની તપાસ કરી રહ્યા છે, શું તમે બધા ઊનથી બનતી વસ્તુઓની યાદી બનાવી શકો છો? મને હવે ઊનથી બનેલી વસ્તુઓમાં મન લાગ્યું છે પિતાજી। હું જાણું છું કે આપણે જે સ્વેટર પહેર્યા છે તે ઊનથી બનેલા છે, પરંતુ આ બધા આટલા જાડા છે, આવું કેમ છે? સારું નિરીક્ષણ છે। ઊનની ગુણવત્તા તે પ્રાણી પર આધાર રાખે છે કે જેનાથી તે બન્યું હોય છે। ઊન તો પ્રાણીઓના વાળ છે। હા, પરંતુ જુદા જુદા પ્રાણીઓમાં વાળની જુદી જુદી વિશેષતા હોય છે। તમે સાચા છો સાહેબ, એક ઘેટા પર દાઢીના ભાગમાં બરછટ વાળ અને ચામડી પર પાતળા સુવાળા વાળ હોય છે, એટલે જ વિવિધ ઉત્પાદન જાડા વાળ અને મુલાયમ વાળથી બનેલા હોય છે। જો મારું અનુમાન સાચું છે તો આ છે ચટાઈ, જેના ઉપર આપણે બેઠા છીએ તે જાડા ઊનની બનેલી છે, અને આ સ્વેટર નરમ ઊનથી બનેલું છે। આ સ્વેટરને જોયું, આ યાક ઊનથી બનેલું છે, આ થોડું જાડું છે, ઊનના જુદા જુદા ગુણ હોય છે,
આ માત્ર 300 રૂપિયાનું છે, એનો અર્થ છે કે ઓછી ગુણવત્તા વાળું ઊન સસ્તું અને જાડું છે અને સારી ગુણવત્તા વાળું ઊન નરમ અને મોંઘું હોય છે। સાચી વાત છે, ખૂબ જ સરસ અવલોકન છે। જેમ કે આપણા વાળ સારા રહે છે જો આપણે સારું ખાવાનું ખાઈએ છીએ। મને વિશ્વાસ છે કે ઊનની ગુણવત્તા પ્રાણીઓના ખોરાક પર પણ આધાર રાખે છે। એકદમ સાચું કહ્યું, અમે અમારા ઘેટા અને બકરીઓને દાણનું મિશ્રણ મકાઈ ખોળ જુવાર ખવડાવીએ છીએ, જેથી તેઓના વાળ સારી ગુણવત્તાવાળા પ્રાપ્ત થાય છે। એક સ્વેટરમાં આટલી બધી મહેનત લાગે છે? બાળકો વિચારો કે હું તમને ઠંડીથી કેવી રીતે બચાવું છું? પિતાજી, ઘેટાના શરીર પર નાના વાળ હોય છે અને આટલો મોટો ઊનનો ગોળો કેવી રીતે બની જાય છે? સાહેબ, તમારી પાસે સમય હોય તો સાંજે તમે મારા ઘરે આવી જજો। અમે ઊનનું ઉત્પાદન કરીએ છીએ અને પછી શાલ બનાવીએ છીએ। મને તમને પ્રક્રિયા બતાવવામાં ખુશી મળશે। આભાર ખાદિર, અમે તારા ઘરે જરૂરથી આવીશું। સાહેબ અને રામુ, તમારું મારા ઘરે સ્વાગત છે। આ મારા કાકા અહેમદ ખાન છે। નમસ્તે, મારો દીકરો એ જાણવા માટે ખૂબ જ ઉત્સાહિત હતો કે ઘેટા અને બકરીઓના ચામડીના વાળમાંથી ઊન કેવી રીતે બને છે। અમે પહેલા ઉપરની ચામડીના ઘેટાના વાળ કાપીએ છીએ। જો તેની ચામડીની રૂવાટી ઉતારી લેવામાં આવે તો શું તેનાથી ઘેટાઓને ઈજા નથી થતી? સૌથી ઉપરની ચામડી મૃત હોય છે એટલે તે ઘેટાઓને ઈજા નથી થતી। એવું લાગે છે કે ઘેટા ખુશ છે કે તેમની રૂવાટી ઉતારી લેવામાં આવે છે। અહીં ગરમી છે એટલે તેમને સારું લાગતું હશે। અરે હા, અમે વર્ષમાં એક વખત જ એમની રૂવાટી ઉતારી લઈએ છીએ અને તે પણ ગરમી દરમિયાન। હા, મેં જોયું કે મેદાની પ્રદેશના પ્રાણીઓની સરખામણીમાં ઠંડા પર્વતીય પ્રદેશોમાં રહેવા વાળા પ્રાણીઓના વાળ વધારે હોય છે। એવું લાગે છે કે એ તેમના માટે એક સ્વેટર રૂપે કામ કરે છે। હા, તું સાચું બોલે છે, ઘેટાઓના વાળ તેમને ઠંડીથી બચાવે છે। ઘેટાઓનો રંગ સફેદ કથ્થઈ અથવા કાળો હોય છે। આપણી પાસે કેટલા રંગીન સ્વેટર છે? શું તે તેમને રંગ આપે છે? હા, અમે વાળની રૂમાટી ઉતાર્યા પછી જેને કાતરણી કહે છે અમે મશીનમાં વાળ નાખીએ છીએ, તેથી ઊનમાંથી ધૂળ અને ચિકાશ નીકળી જાય છે, તેને ઘસવાની પ્રક્રિયા કહે છે। પછી ઊનને ક્યારે રંગ કરવામાં આવે છે? અમે સાફ કરેલા વાળને ફેક્ટરીમાં મોકલીએ છીએ। અહીં ઊનમાંથી બર કાઢી લેવામાં આવે છે અને ગુણવત્તા અનુસાર ઊન અલગ કરવામાં આવે છે, પછી તેને રંગવામાં આવે છે। શું તે તેને રેસાઓમાં બનાવે છે? હા, એને રેસામાં બનાવવામાં આવે છે અને પછી ઊનનો ઘોડો બને છે। અમારી સાથે આટલો સમય વિતાવવા માટે ખૂબ ખૂબ આભાર। હું એક શાલ ખરીદીશ, રામુની મમ્મીને ચોક્કસ પસંદ આવશે। આભાર કાકા અને ખાદિર, હું ઘણું બધું શીખ્યો। આભાર સાહેબ, તમે અમારે ત્યાં આવ્યા અમને ખૂબ જ સારું લાગ્યું। બાળકો, આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે। આ વિડિયોમાં તમે શીખ્યા કે હું ઊન પેદા કરવા વાળા પ્રાણીઓના વાળથી કઈ રીતે આકાર લઉં છું। હાલ માટે આવજો।